હાર્દિકભાઈ છે। મારું નામ દામા સાક્ષી જીતેન્દ્ર કુમાર છે। અમે આકૃત પ્રાથમિક શાળામાં અભ્યાસ કરીએ છીએ। આજે અમે વિભાગ 5 ગાણિતિક નમૂનાઓ લઈને આવ્યા છીએ, જેમાં બાળકો વિકર્ણોની સંખ્યા શોધવામાં સરળતા રહે। આપણને ખ્યાલ છે કે ત્રિકોણ, ચતુષ્કોણ, પંચકોણ, ષટકોણ, સપ્તકોણ વગેરે બહુકોણ છે, જેમાં બાળકો શિરોબિંદુ અને બાજુઓની સંખ્યા સરળતાથી શોધી લે છે, પરંતુ તેઓ વિકર્ણોની સંખ્યા શોધવામાં સરળતા રહેતી નથી। જેના માટે અમે બહુકોણના વિકર્ણોની સંખ્યા શોધવા માટે ઉત્તમ રીત લઈને આવ્યા છીએ, જ્યાં વિકર્ણોની સંખ્યા બરાબર n - 3/2, જ્યાં n બરાબર બહુકોણની બાજુની સંખ્યા। સૌપ્રથમ આપણે ત્રિકોણના વિકર્ણોની ગણતરી કરતા શીખીશું। ત્રિકોણના વિકર્ણોની સંખ્યા બરાબર n, જ્યારે ત્રિકોણની બાજુઓની સંખ્યા બરાબર 3 માટે 3 × 3 - 3 બરાબર 0, માટે 3 × 0/2 બરાબર 0। આથી ત્રિકોણને એક પણ વિકર્ણ હોતું નથી, તેની ગણતરી અહીં આપેલ છે। તેવી જ રીતે આપણે ચતુષ્કોણના વિકર્ણોની ગણતરી કરતા શીખીશું। ચતુષ્કોણના વિકર્ણોની સંખ્યા બરાબર n, જ્યારે ચતુષ્કોણની બાજુની સંખ્યા બરાબર 4, આથી 4 × 4 - 3 બરાબર 1, માટે 4 × 1/2 બરાબર 2, માટે ચતુષ્કોણમાં 2 વિકર્ણો હોય છે, જેની ગણતરી અહીં આપેલ છે। તેવી જ રીતે આપણે પંચકોણના વિકર્ણોની ગણતરી કરતા શીખીશું। પંચકોણના વિકર્ણોની સંખ્યા બરાબર n, જ્યાં પંચકોણની બાજુની સંખ્યા બરાબર 5, આથી 5 × 5 - 3 બરાબર 2, માટે 5 × 2/2 બરાબર 5, માટે પંચકોણમાં 5 વિકર્ણો હોય છે। 1 2 3 4 અને 5, તેની ગણતરી અહીં આપેલ છે। તેવી જ રીતે આપણે ષટકોણના વિકર્ણોની સંખ્યા શોધતા શીખીશું। ષટકોણના વિકર્ણોની સંખ્યા બરાબર n, જ્યાં ષટકોણની બાજુની સંખ્યા બરાબર 6, માટે 6 × 6 - 3, માટે 6 × 3/2 બરાબર 9। ષટકોણમાં 9 વિકર્ણો હોય છે, જેની ગણતરી અહીં આપેલ છે। તેવી જ રીતે આપણે સપ્તકોણના વિકર્ણોની સંખ્યાની ગણતરી કરીશું। સપ્તકોણના વિકર્ણોની સંખ્યા બરાબર n, જ્યાં સપ્તકોણની બાજુની સંખ્યા બરાબર 7, માટે 7 × 7 - 3 બરાબર 7 × 4/2, માટે સપ્તકોણમાં 14 વિકર્ણો હોય છે, તેની ગણતરી અહીં આપેલ છે। તેવી જ રીતે આપણે અષ્ટકોણના વિકર્ણોની સંખ્યા શોધતા શીખીશું। અષ્ટકોણના વિકર્ણોની સંખ્યા બરાબર n, જ્યાં n બરાબર અષ્ટકોણની બાજુની સંખ્યા, માટે 8 × 8 - 3 બરાબર 5, માટે 8 × 5/2 બરાબર 20। અષ્ટકોણમાં 20 વિકર્ણો હોય છે, જેની ગણતરી અહીં આપેલ છે। તેવી જ રીતે આપણે નવકોણના વિકર્ણોની સંખ્યા શોધીશું। માટે નવકોણના વિકર્ણોની સંખ્યા બરાબર 9, માટે n બરાબર નવકોણની બાજુની સંખ્યા, માટે n બરાબર 9, માટે 9 × 9 - 3 બરાબર 9 × 7/2 બરાબર 9 કોણમાં, માટે 9 × 6/2, માટે વિકર્ણોની સંખ્યા બરાબર 27। તેવી જ રીતે આપણે 10 કોણના વિકર્ણોની સંખ્યા શોધતા શીખીશું। 10 કોણના વિકર્ણોની સંખ્યા બરાબર n, બરાબર 10 કોણની બાજુઓની સંખ્યા, માટે 10 × 10 - 3 બરાબર 70/2 બરાબર 35, માટે 10 કોણમાં 35 વિકર્ણો હોય છે। આભાર।